हेलो फ्रेंड्स, गुजराती पकवान में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं गुंडा केरीनुं अठाणुं। आ अठाणुं एक वखत बनावीने तमे आखुं वरस स्टोर करी शको छो अने आ अठाणुं टेस्टमां खूब ज सरस लागे छे। तो चालो गुंडा केरीना अठाणानी रेसिपी जोई लईए। रेसिपी सारी लागे तो मारी चेनलने सब्सक्राइब करजो। गुंडा केरीनुं अठाणुं बनाववा माटे परफेक्ट माप जोई लईए। तो मैं અહીં 250 ग्राम जेटला गुंडा लीधा छे, 150 ग्राम जेटली तोतापुरी केरी लीधी छे, 100 ग्राम जेटलो मेठिया अठाणानो मसालो लीधो छे અને 1 વાડકી જેટલું સિંગ તેલ લીધું છે। તો પહેલા ગુંડા કેરીનું અઠાણું બનાવવા માટે આપણે કેરીને છોલી લઈશું। મેં અહીં કેરીને પહેલેથી જ ધોઈને કોરી કરી લીધી હતી। અહીં મેં ટોટાપુરી કેરી લીધી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો, પણ અઠાણા બનાવવા માટે હંમેશા ફ્રેશ અને કડક કેરી લેવાની। તો પહેલા કેરીને સારી રીતે છોલી લઈશું। અહીં મેં કેરીને સારી રીતે છોલી લીધી છે। હવે આ કેરીને આપણે છીણવાની છે, તો મીડિયમ સાઇઝની છીણીથી કેરીને છીણી લઈશું। હજી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનનું બટન જરૂર દબાવો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળશે। તો મેં કેરીને છીણી લીધી છે। હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું અને 1/4 ટેબલસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। આ રીતે કેરીના છીણમાં હળદર અને મીઠું નાખવાથી તેમાંથી ખાટું પાણી છૂટું પડશે। કેરીનું ખાટું પાણી નીકળશે તેને આપણે અલગ કરવાનું છે, એટલે આપણું અઠાણું આખું વરસ સારું રહેશે। બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે કેરીના છીણને 10 થી 15 મિનિટ માટે રહેવા દઈશું। ત્યાં સુધી ગુંડામાંથી થળિયા કાઢી લઈશું। તો મેં પહેલેથી જ ગુંડાને ધોઈને કોરા કરી લીધા હતા। આ રીતે ગુંડા મીડિયમ સાઇઝના હોય તેવા લેવાના। હવે પહેલા ગુંડા ઉપર જે દાળી આવે છે તેને અલગ કરી લઈશું। તો મેં બધા ગુંડા ઉપરથી દાળી અલગ કરી લીધી છે। હવે એક ગુંડું લઈ આગળના ટોચનો ભાગ હોય ત્યાં દસ્તા વડે આ રીતે ગુંડાને થોડું તોડીશું, એટલે એકદમ સરસ તૂટી જશે। હવે ગુંડાની અંદરથી ચીકાશ અને થળિયો કાઢવા માટે ચપ્પુને ઉપરથી થોડું મીઠાવાળો કરીશું, એટલે સરળતાથી ગુંડાની ચીકાશ અને થળિયો નીકળી જશે। આ રીતે થળિયો કાઢતી વખતે ગુંડું તૂટી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું। તમે જોઈ શકો છો ગુંડામાંથી થળિયો અને ચીકાશ એકદમ સરળતાથી નીકળી જાય છે। જો તમારા હાથમાં ગુંડાની ચીકાશ લાગે તો તમારે થોડું મીઠું લઈ હાથને ધોઈ લેવાના, તો બધી ચીકાશ દૂર થઈ જશે। તો આ રીતે આપણે બધા ગુંડાને તોડી લઈશું અને થળિયાનો ભાગ અલગ કરી લઈશું। તમે જોઈ શકો છો અહીંયા મેં બધા ગુંડામાંથી સારી રીતે થળિયા કાઢી લીધા છે અને સાથે જ ગુંડાની ચીકાશ પણ અલગ થઈ ગઈ છે। હવે ગુંડાનું અઠાણું બનાવવા માટે તેનો મસાલો તૈયાર કરીશું। તો પહેલા અઠાણામાં નાખવા માટે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું। મેં અહીં 1 વાડકી જેટલું સિંગ તેલ લીધું છે। વજનમાં જોઈએ તો તે 100 ml જેટલું હશે। ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેલમાંથી વરાળ નીકળે તેટલું ગરમ કરવાનું છે। વરાળ નીકળે તેટલું તેલ ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડુ થવા દઈશું। જે કેરી છીણીને રાખી હતી તો કેરીમાંથી પણ ખાટું પાણી છૂટું પડી ગયું છે, તો કેરીના છીણમાંથી આ રીતે નીચવીને બધું ખાટું પાણી કાઢી લેવાનું। આ રીતે કેરીમાંથી ખાટું પાણી કાઢવું ખૂબ જ જરૂરી છે। જો કેરીમાં પાણીનો ભાગ રહી જાય તો અઠાણું લાંબો સમય સુધી સારું નહીં રહે। અને આ કેરીના છીણને બીજા વાસણમાં લઈ લઈશું। આ રીતે કેરીના છીણમાંથી ખાટું પાણી કાઢી લઈશું, એટલે આપણું ગુંડા કેરીનું અઠાણું આખું વરસ સારું રહેશે। આ કેરીના ખાટા પાણીને તમે બીજા કોઈ અઠાણા બનાવવા માટે ઉપયોગ કરી શકો છો। હવે મેં અહીં 100 ગ્રામ જેટલો મેઠિયા અઠાણાનો મસાલો લીધો છે। જેટલા ગુંડા લીધા હોય એના કરતાં અડધો મેઠિયા મસાલો અને અડધી તમારે કેરી લેવાની। આ માપ ગુંડાના અઠાણા માટે પરફેક્ટ છે। હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું। મેઠિયા અઠાણાનો મસાલો કેવી રીતે ઘરે બનાવવો તે ચેનલ પર પહેલેથી જ આપેલો છે। તો અહીં બધો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે। હવે આપણે આ મસાલાને ગુંડામાં ભરીશું। તો એક ગુંડું લઈ આ રીતે દબાવીને મસાલો ભરવાનો। મસાલો ભરતી વખતે ગુંડા તૂટી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું। તમે જોઈ શકો છો મેં સારી રીતે ગુંડાને ભરી લીધું છે। હવે બિલકુલ આ રીતે બધા ગુંડાની અંદર દબાવીને અઠાણાનો મસાલો ભરી લઈશું।
તો મેં અહીં બધા ગુંડામાં મસાલો ભરી દીધો છે। જે મસાલો વધ્યો છે તે મસાલાને ગુંડાની ઉપર નાખી દેવાનો, એટલે ગુંડામાં મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। હવે આ ગુંડા કેરીના અઠાણાને કાચની બરણીમાં ભરી લેવાનો। ગુંડાનું અઠાણું ભરતા પહેલાં કાચની બરણીને તમારે સારી રીતે ધોઈને કોરી કરી લેવાની, પછી જ તેમાં ગુંડાનું અઠાણું ભરવાનું, એટલે અઠાણું આખું વરસ સારું રહેશે અને બગડશે નહીં। પહેલાં આપણે બરણીમાં થોડાક ગુંડા નાખીશું, પછી જે મસાલો વધ્યો છે તે થોડોક નાખીશું। આ રીતે બરણીમાં આપણે બધા ગુંડા અને મસાલો ભરી લઈશું। આ રીતે બધા ગુંડા બરણીમાં ભરાઈ જાય પછી તેમાં તેલ ઉમેરવાનું છે। જે તેલ ગરમ કરીને રાખ્યું હતું તે ઠંડુ થઈ ગયું છે, તો તે ઉમેરીશું। કોઈ પણ અઠાણામાં વધારે ગરમ તેલ નહીં ઉમેરવાનું। ગરમ તેલ ઉમેરવાથી અઠાણાનો મસાલો ઝડપથી ચીકણો થઈ જશે અને જે લાલ મરચું ઉમેર્યું છે તે પણ વધારે શેકાઈ જશે અને અઠાણું ઝડપથી કાળું પડી જશે। અઠાણું ભરાઈ જાય પછી તેને ઉપરથી આ રીતે દબાવવાનું। અઠાણું આ રીતે તેલમાં ડૂબે એટલું તેલ ઉમેરવાનું। જો તમે અઠાણાને તેલમાં ડૂબડૂબું નહીં રાખો તો તે અઠાણા પર ફૂગ આવશે અને ઝડપથી બગડી જશે, એટલે કોઈ પણ અઠાણા હોય તમારે ઉપરથી થોડું તેલ રહે તે રીતે ઉમેરવાનું। બરણીનું ઢાંકણું બરાબર બંધ કરી દઈશું। આ રીતે અઠાણામાં તેલ ઉપરથી રાખવાનું છે। 2 થી 3 દિવસ પછી આ અઠાણાને તમે ખાવા માટે ઉપયોગમાં લઈ શકો છો। તમે એક વખત ગુંડા કેરીનું અઠાણું બનાવીને આખું વર્ષ સ્ટોર કરી શકો છો। આ રીતે ગુંડા કેરીનું અઠાણું તમે જરૂરથી બનાવજો। રેસીપી સારી લાગે તો નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।